નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કોરોના મહામારી વચ્ચે સર્જાયેલ લોકડાઉનની પરિસ્થિતિમાં તક્ષશિલા વિદ્યાલય બાયડના ઓનલાઈન શિક્ષણ કાર્યમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે મિત્રો ધોરણ 9 વિષય વિજ્ઞાનની અંદર પ્રકરણ 9 બળ તથા ગતિના નિયમો વિશે અભ્યાસ કરીશું. તો આપણે ચેપ્ટર 9 નું લેક્ચર 15 જોઈશું, તેમાં આપણે ન્યૂટનના ગતિના ત્રીજા નિયમના કેટલાક ઉદાહરણોની ચર્ચા કરીશું અને તે ઉદાહરણોની અંદર તારણ શું નીકળે છે તેની પણ આજે ચર્ચા કરીશું. તો આગળ આપણે ન્યૂટનનો ત્રીજો નિયમ જોયો. તો ન્યૂટનના ત્રીજા નિયમનું વિધાન એવું હતું કે બે પદાર્થો પરસ્પર બરાબર, જ્યારે બે પદાર્થો પરસ્પર એકબીજા ઉપર બળ લગાડે છે. તો આપણે આ રીતે એક ઉદાહરણની વાત કરી હતી કે એક બોલ જ્યારે બીજા બોલ સાથે અથડાય છે ત્યારે તે બોલને શું કરે છે, આગળ તરફ ધક્કો મારે છે, ફરી પાછો તે બોલ પાછો આવે છે અને બોલ એકને ધક્કો મારે છે બરાબર. તો બે પદાર્થોની પરસ્પર આંતરક્રિયા દરમિયાન તેઓ એકબીજા ઉપર સમાન મૂલ્યના બળ લગાડે છે બરાબર. કેવા મૂલ્યના? સમાન મૂલ્યના, પરંતુ તેઓની દિશા પરસ્પર કેવી હોય છે? વિરુદ્ધ. આ બળની દિશા આ બાજુ છે તો તેના ઉપર લાગતા બળની દિશા આ બાજુ છે. અને તેના ઉપરથી આપણે તારણ કાઢ્યું હતું કે આઘાત અને પ્રત્યાઘાત, પદાર્થ ઉપર લાગતો આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના હોય છે, પરંતુ તેમની દિશા કેવી હોય છે? પરસ્પર વિરુદ્ધ. તેમની દિશા પરસ્પર કેવી હોય છે? વિરુદ્ધ, એ બી બરાબર. તો આપણે એફ એની વાત કરી હતી અને એફ બી ની વાત કરી હતી બરાબર. તેઓ કેવા મૂલ્યના હતા? સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ. તો આપણે તે ઉપરથી એક ઉદાહરણ જોઈશું. તો એક ટેબલ આપેલું છે આપણને અને ટેબલ ઉપર એક પુસ્તક મૂકેલું છે બરાબર. તો જ્યારે કોઈ પુસ્તક, બોલ, ઈટ બરાબર કે કોઈ વસ્તુ તેને જ્યારે છોડવામાં આવે છે તો તે કઈ તરફ ગતિ કરે છે? જમીન તરફ. તો તે જમીન તરફ ગતિ કરે છે તો શેના કારણે તે ગતિ કરે છે? તો જ્યારે બોલને છોડવામાં આવે છે બરાબર, ધારો કે કોઈ બોલને હવામાં છોડવામાં આવે છે તો તે પૃથ્વીની સપાટી તરફ ગતિ કરે છે. તો તે શેના કારણે ગતિ કરે છે? તો તેના વજન બળના કારણે બરાબર. અને વજન બળ શેના કારણે હોય છે? તેના દ્રવ્યમાનના કારણે બરાબર. તો જ્યારે કોઈ પુસ્તકને છોડવામાં આવે છે તો તે નીચે તરફ ગતિ કરે છે, પરંતુ આ ગતિ કરવાની જગ્યાએ આ પુસ્તક સ્થિર છે બરાબર. આ પુસ્તક કેવું છે? સ્થિર. કેમ સ્થિર છે? તો તેને ટેબલ ઉપર મૂકેલું છે તો તે આપણું વ્યવહારનું કારણ છે કે ટેબલ પર મૂકેલું છે. પરંતુ વૈજ્ઞાનિક રીતે જો જોવા જઈએ તો આપણને દેખાય કે પુસ્તક પોતાનું વજન બળ બરાબર તેની અધો દિશામાં લગાડે છે. પોતાનું વજન બળ, પોતાનું વજન બળ બરાબર કઈ દિશામાં લગાડે છે? તો અધો દિશામાં બરાબર. એટલે કે પૃથ્વી તરફ નીચેની દિશામાં તે પોતાનું વજન બળ લગાડે છે. અને આપણે વજન બળને ડબલ્યુ તરીકે દર્શાવે છે બરાબર, જેને આપણે અંગ્રેજીમાં વેઇટ પણ કહેતા હોઈએ છીએ બરાબર. અને તે વજન બળનો વિરોધ કરવા માટે બરાબર, પૃથ્વી અધો દિશામાં જે વજન બળ લગાડે છે તેનો વિરોધ કરવા માટે એક પ્રતિક્રિયા બળ બરાબર, એક પ્રતિક્રિયા બળ કહીશું આપણે, જે ટેબલ દ્વારા શેના ઉપર લાગશે? પુસ્તક ઉપર. તો પ્રતિક્રિયા બળને આપણે રિએક્ટિંગ ફોર્સ કહીશું બરાબર. ક્રિયા બળ એટલે એક્ટિંગ અને પ્રતિક્રિયા બળ એટલે રિએક્ટિંગ ફોર્સ. તો તેને આપણે આર વડે દર્શાવીશું બરાબર. પ્રતિક્રિયા બળને શેના વડે દર્શાવીશું? આર વડે. તો જો પુસ્તક અધો દિશામાં પોતાનું વજન બળ લગાડે અને તે ટેબલ ઉપર પડેલું હોય તો ટેબલ પુસ્તક ઉપર ઉર્ધ્વ દિશામાં, કઈ દિશામાં? ઉર્ધ્વ દિશામાં, એટલે કે ઉપરની બાજુ કેવું બળ લગાડશે? પ્રતિક્રિયા બળ લગાડશે. તો આપણે ન્યૂટનના ગતિના ત્રીજા નિયમનો આગળ અભ્યાસ કર્યો તે પ્રમાણે ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ, એક્ટિંગ ફોર્સ અને રિએક્ટિંગ ફોર્સ કેવા હોય છે? સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં. તો આપણે લખીશું ક્રિયાબળ બરાબર પ્રતિક્રિયાબળ, બંનેના મૂલ્યો આપણે કેવા લીધા? સમાન.
परंतु તેમની દિશા કેવી છે પરસ્પર વિરુદ્ધ તો આપણે બંનેમાંથી કોઈ એકને ઋણ લઈ લઈશું બરાબર બે જો કોઈ પદાર્થ ઉપર બે ફોર્સ લાગતા હોય તો નક્કી નથી હોતું કે ક્રિયાબળ કયું હશે અને પ્રતિક્રિયાબળ કયું હશે એટલા માટે તેમાંથી કોઈ એક બળને ક્રિયાબળ અને કોઈ બીજા બળને પ્રતિક્રિયાબળ તરીકે લેવાનું હોય છે અને ગમે તે એકની દિશાની ઋણ લેવાની હોય છે તો આપણે ક્રિયાબળ ક્રિયાબળને આપણે W કીધું છે તો આપણે W ક્રિયાબળ અને તેનો વિરોધ કરતું બળ પ્રતિક્રિયાબળ કે જેને આપણે R કહ્યું છે તેને આપણે કેવું લઈશું માઇનસ અથવા તો તેને આપણે આમ પણ લખી શકીએ છીએ કે W બરાબર R W ને આપણે માઇનસ પણ લખી શકીએ છીએ એટલે કે આ બંનેની અંદર પ્રતિક્રિયાબળ અને ક્રિયાબળ કેવા હોય છે સમાન મૂલ્યના પણ પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે તો ઉપરોક્ત ઉદાહરણ ઉપરથી સાબિત થાય છે કે ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના હોય છે બરાબર તો તમને ખબર પડશે કે પુસ્તક વ્યવહાર ઉદાહરણમાં નીચે કેમ નથી આવતું ટેબલના કારણે પરંતુ વૈજ્ઞાનિક રીતે જોવા જઈએ તો પુસ્તક ટેબલ ઉપર વજન બળ લગાડે છે અને ટેબલ પુસ્તક ઉપર તેના વિરોધ કરતું પ્રતિક્રિયા બળ લગાડે છે અને તેના કારણે પુસ્તક નીચે આવતું નથી જેને આપણે પ્રતિક્રિયા બળ કહીએ છીએ બરાબર તો પુસ્તક કેમ ટેબલ ઉપર સ્થિર ઉભું રહે છે તે આ ઉદાહરણ દ્વારા તમે સમજી શકો છો જે ન્યૂટનના ત્રીજા ઉદાહરણનું ત્રીજા નિયમનું એક ઉદાહરણ છે હવે આગળ એક અન્ય ઉદાહરણ જોઈએ તો રાયફલમાંથી જ્યારે ગોળી છોડવામાં આવે છે ત્યારે ગોળી આગળની તરફ જાય છે બરાબર ગોળી આગળની તરફ જાય છે અને રાયફલ પાછળની તરફ જાય છે તો આકૃતિની અંદર તમે આ એક રાયફલ જોઈ શકો છો બરાબર તો રાયફલ દ્વારા જ્યારે આને ટ્રિગર કહેવાય બરાબર જેનાથી ગોળી છોડી શકાય બરાબર તો રાયફલ ઉપર જ્યારે ટ્રિગર દબાવવામાં આવે છે ત્યારે તેના આગળના ભાગમાં જે નળી આવેલી હોય છે તેમાંથી એક ગોળી છૂટે છે બરાબર અને તે ગોળીના કારણે જે માણસ રાયફલ ચલાવતો હોય તેના ખભા ઉપર એક પ્રતિક્રિયા બળ લાગે છે એટલે કે પાછળની બાજુ એક બળ લાગે છે તો તે બળ કયું હશે અને ગોળી દ્વારા ગોળી ઉપર કયું બળ લાગતું હશે તો જ્યારે બંદૂકની આગળની નળીમાંથી ગોળી છૂટે છે ત્યારે ગોળી છૂટે છે તે તેનું ક્રિયાબળ બરાબર રાયફલ દ્વારા ગોળી પર લાગતું ક્રિયાબળ જેને આપણે બુલેટનું ક્રિયાબળ શું કહીશું FB ગોળી જ્યારે આગળની દિશામાં જાય છે ત્યારે રાયફલની પાછળની બાજુ ધક્કો વાગે છે તો આપણે ગોળી દ્વારા લાગતું પ્રતિક્રિયાબળને કહીશું FR બરાબર ગોળી દ્વારા રાયફલ ઉપર લાગતું પ્રતિક્રિયાબળ FR અને બંદૂકમાં છૂટવાની ગોળીના કારણે લાગતું ક્રિયાબળને આપણે બુલેટ ઉપર FB કહી દઈશું તો ગોળી દ્વારા રાયફલ ઉપર લાગતું પ્રતિક્રિયાબળને આપણે FR અને રાયફલ દ્વારા ગોળી પર લાગતું ક્રિયાબળ FB દર્શાવીશું બરાબર જો રાયફલ ઉપર ક્રિયાબળ લાગતું હોય તો ગોળી ઉપર શું લાગશે પ્રતિક્રિયાબળ તો ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ કેવા હોય છે સમાન મૂલ્યના પરંતુ પરસ્પર વિરુદ્ધ તો આપણે અહીંયા આગળ લખીશું ક્રિયાબળ બરાબર પ્રતિક્રિયાબળ તો બંને કેવા હોય છે સમાન મૂલ્યના પરંતુ પરસ્પર કેવા હોય છે વિરુદ્ધ કે જેને આપણે આ રીતે પણ લખી શકીએ છીએ કે માઇનસ FB બરાબર માઇનસ FR બંને સમાન મૂલ્યના પરંતુ પરસ્પર વિરુદ્ધ દિશાના બરાબર તમે અન્ય એક ઉદાહરણ જોયું હોય છે કે જ્યારે એક માણસ બરાબર જ્યારે એક માણસ રોડ ઉપર ચાલતો હોય છે બરાબર માર્ગ ઉપર ચાલતો હોય છે કાં તો સીડીઓ ઉપર ચડતો હોય છે બરાબર તો તે આગળ કઈ રીતે વધે છે તો તેને સમજવા માટે ન્યૂટનનો ત્રીજો નિયમ અગત્યનો છે તો જ્યારે માણસ પગ મૂકે છે બરાબર જ્યારે માણસ જમીન ઉપર પગ મૂકે છે ત્યારે જમીન ઉપર તે ક્રિયાબળ લગાડે છે બરાબર જમીન ઉપર તે ક્રિયાબળ લગાડે છે અને તેની પ્રતિક્રિયા સ્વરૂપે તે આગળની બાજુ વધે છે બરાબર જ્યારે એક પગ મૂકે છે ત્યારે તે ક્રિયાબળ લગાડે છે અને તેની પ્રતિક્રિયા સ્વરૂપે તે આગળ વધે છે
બરાબર તો ન્યૂટન ના ગતિ ના ત્રીજા નિયમ ને સમજવા એક મહત્વનું ઉદાહરણ છે તો તમે કહી શકો કે તમે કઈ રીતે ચાલી શકો છો તો તે તમે ક્રિયાબળ આપણા દ્વારા જમીન ઉપર લાગતું ક્રિયાબળ અને જમીન દ્વારા આપણા ઉપર લાગતું પ્રતિક્રિયાબળ ના કારણે તમે ચાલી શકો છો અથવા તો સીડીઓ ઉપર ચડી શકો છો તે જ રીતે અન્ય એક ઉદાહરણ કે જ્યારે આપણે પાણીમાં તરતા હોઈએ છીએ બરાબર તો જ્યારે આપણે પાણીમાં તરતા હોઈએ છીએ ત્યારે હાથ વડે પાણીને પાછળની તરફ ધકેલીએ છીએ બરાબર પાછળની તરફ એટલે કે જ્યારે આપણે પાણી ઉપર ક્રિયા કરીએ છીએ ક્રિયાબળ લગાડીએ છીએ ત્યારે પાણી માણસના હાથ ઉપર પ્રતિક્રિયાબળ કરે છે બરાબર અને તેના કારણે આપણે થોડા આગળ ખસીએ છીએ તો તે અન્ય એક ઉદાહરણ હતું ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ ઉપરથી પછી વધુ એક ઉદાહરણ બરાબર ન્યૂટનના ગતિના ત્રીજા નિયમને સમજવા તમે બધાએ એક પ્રયોગ કર્યો હશે બરાબર આ રીતે એક રોકેટ હોય છે બરાબર ન્યૂટનના ગતિના ત્રીજા નિયમને સમજવા માટે રોકેટ બહુ અગત્યનું ઉદાહરણ છે બરાબર રોકેટ ની આજુબાજુ આ રીતે ત્રણ નોઝલો લગાવી હોય છે જે રોકેટ ને ઉપર ચડવા મદદ કરે છે તો રોકેટ ની નીચે આ રીતે સળગતું હોય છે બરાબર દહન થતું હોય છે બળતણનું તો એ બળતણનું દહન થવાના કારણે બરાબર રોકેટ ના એન્જિન ની અંદર એ બળતણનું દહન થવાના કારણે રોકેટ જમીન ઉપર ક્રિયાબળ લગાડશે બરાબર રોકેટ જમીન ઉપર કા તો વાતાવરણમાં શું લગાડશે ક્રિયાબળ અને તેના કારણે જમીન રોકેટ ઉપર શું કરશે પ્રતિક્રિયાબળ લગાડશે અને તે પ્રતિક્રિયાબળના ફળ સ્વરૂપ રોકેટ શું જાય છે ઉપર બરાબર તો રોકેટને ઉપર જવા માટે ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ લગાડે છે એટલે કે રોકેટ જેટલો આઘાત કરશે જમીન ઉપર જેટલો આઘાત લગાડશે તેટલો તેને શું મળશે પ્રત્યાઘાત અને તે પ્રત્યાઘાતના ફળ સ્વરૂપ રોકેટ ઉપર ચડે છે બરાબર તો ઉપરોક્ત ઉદાહરણ પરથી કહી શકાય કે આઘાત અને પ્રત્યાઘાત બંને અલગ અલગ પદાર્થ ઉપર એક સાથે લાગતા હોય છે બરાબર ધારો કે રોકેટે 9 વાગે દહન થવાનું શરૂ કર્યું અને જ્યારે 12 વાગે છે ત્યારે રોકેટ ઉપર ચડવાનું શરૂ કરે એવું થાય છે મિત્રો નથી થતું કેમ નથી થતું કારણ કે ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ એટલે કે આઘાત અને તેનો પ્રત્યાઘાત આઘાત અને તેનો પ્રત્યાઘાત બંને એક સમયે તેના ઉપર લાગે છે અને તેના ફળ સ્વરૂપે તે ઉપર ચડે છે બરાબર એટલે કે આઘાત અને પ્રત્યાઘાત બંને અલગ અલગ પદાર્થ ઉપર એટલે કે પ્રત્યાઘાત રોકેટ ઉપર અને આઘાત જમીન ઉપર બરાબર અલગ અલગ પદાર્થ ઉપર એક સાથે લાગતા હોય છે અને એટલે કે ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ મુજબ કુદરતમાં એકલા અટુલા બળનું કોઈ અસ્તિત્વ હોતું નથી બરાબર તો આપણે પુસ્તકમાં જોયું તો પુસ્તકનું નીચે વજન બળ અને તેનું ઉપર ઉર્ધ્વ દિશામાં પ્રતિક્રિયા બળ તે જ રીતે આપણે રાઇફલની વાત કરી તો રાઇફલમાં ગોળીનું ક્રિયાબળ અને રાઇફલનું પ્રતિક્રિયા બળ તે જ રીતે માણસ જ્યારે ચાલે છે ત્યારે જમીન ઉપર તેનું ક્રિયાબળ અને જમીન દ્વારા માણસ ઉપર તેનું પ્રતિક્રિયાબળ તરવાની વાત કરી તો હાથ દ્વારા પાણીનું ક્રિયાબળ અને પાણી દ્વારા માણસ ઉપર પ્રતિક્રિયાબળ રોકેટ ની વાત કરી તો રોકેટ દ્વારા જમીન ઉપર ક્રિયાબળ અને ઉપર તેનું રોકેટ ઉપર પ્રતિક્રિયાબળ તો ત્રીજા નિયમ મુજબ કુદરતમાં એકલા અટુલા બળનું કોઈ અસ્તિત્વ હોતું નથી બળો હંમેશા શેમાં હોય છે જોડીમાં હોય છે તો આ રીતે મિત્રો આપણે ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ ઉપરથી શું મેળવી શકીએ છીએ તો બળની દિશા બરાબર ન્યૂટનના ગતિના પ્રથમ નિયમ ઉપરથી આપણે બળની વ્યાખ્યા મેળવી શકીએ છીએ ન્યૂટનના ગતિના બીજા નિયમ ઉપરથી આપણે બળનું મૂલ્ય મેળવી શકીએ છીએ અને ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ ઉપરથી આપણે તેની દિશા મેળવી શકીએ છીએ બરાબર તો આ હતા ન્યૂટનના ગતિનો ત્રીજો નિયમ અને તેના અમુક ઉદાહરણો હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે વેગમાન સંરક્ષણ વિશે અભ્યાસ કરીશું